ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। ચલો તો આપણે જઈએ રેસીપી તરફ। તો આજે મેં મારી સ્ટાઇલમાં જે રીતે મેગી બનાવું છું એ રીતે તમારી સાથે શેર કરું છું। તો એના માટે મેં લીધું છે ક્રશ કરેલા કાંદા, થોડું કોથમીર, મકાઈના ફોલેલા દાણા, આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, મરચું, હળદર એન્ડ મેગી લીધી છે અને મેગી મસાલો। તો આપણે પહેલાં એક બાઉલમાં ગરમ પાણી કરવા મૂકીશું અને એની અંદર મેગી નાખીશું। આપણે પહેલાં મેગીને બોઇલ કરવાની છે। તમે જોઈ શકો છો મેગી બોઇલ થઈ ગઈ છે સરખી રીતે। હવે આપણે મેગીની ગ્રેવી રેડી કરીશું। એના માટે આપણે સૌથી પહેલાં માયોનીઝ લઈશું થોડુંક, પછી શેઝવાન ચટણી લઈશું। મેં શેઝવાન ચટણી અહીંયા 2 ચમચી લીધી છે। પછી થોડો સોસ એડ કરીશું, મેગી મસાલો, થોડો ગરમ મસાલો નાખવાનો છે, પછી મરચું અને હળદર જે 1 ચપટી જેટલું જ લેવાનું છે, વધારે એડ નથી કરવાનું। પછી આ બધા મસાલા આપણે સરખી રીતે મિક્સ કરીશું માયોનીઝ અને શેઝવાન ચટણી સાથે। બધા મસાલા સરખી રીતે મિક્સ થઈ જાય એના પછી આપણે જે બોઇલ કરેલી મેગી હતી એ આમાં નાખી દઈશું। મેગીને બી સરખી રીતે મિક્સ કરી દેવાની છે મસાલા સાથે। હવે આમાં આપણે થોડા કાંદા એડ કરીશું, પછી આપણે મકાઈના ફોલેલા દાણા બી એડ કરી દઈશું। થોડું પાણી એડ કરીશું જેનાથી સરખી રીતે બધું મિક્સ થઈ જાય। હવે આપણે થોડું બટર એડ કરીશું, આ મેં મેગી બોઇલ કરતા વખતે જે પાણી હોય છે એ મેં એક વાટકીમાં નીકાળી દીધું હતું। આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। એને થોડું થોડું નાખતા રહેવાનું છે। તમે બી આ રીતે ટ્રાય કરજો, મેગી ખૂબ જ સરસ રીતે બનશે। તમે જોઈ શકો છો મેગી રેડી થઈ ગઈ છે। થેન્ક યુ।